મહાત્મા ગાંધીજીના જીવન વિચારોને તેમની 150મી જન્મ શતાબ્દી અવસરે 9 મહિના સુધી સંસ્કારી નગરી નવસારી સયાજી વૈભવ લાઇબ્રેરીએ જિલ્લાની 71 શાળાના બાળકોમાં વાંચન અને અન્ય પ્રવૃત્તિઓ દ્વારા રોપી ગાંધીને જીવંત કરવાનો પ્રયાસ કર્યો હતો. 9 મહિનાના અંતે નવજાતની જેમ જાણે નવસારીના 1 લાખથી વધુ બાળકોમાં ગાંધી વિચાર રૂપે જીવંત બન્યાની સાક્ષી આપતા મહાત્માનું મહાત્મય કાર્યક્રમમાં ભાગવત કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝાની ઉપસ્થિતિમાં વિજેતા શાળાઓને પોખવામાં આવી હતી. સયાજીરાવ ગાયકવાડ રાજમાં સ્થપાયેલ નવસારીની ઐતિહાસિક શ્રી સયાજી વૈભવ લાઇબ્રેરી નવસારીના બાળકોમાં છેલ્લા 25 વર્ષોથી વાંચન ભૂખ જગાવવાની અલખ જગાવી બેઠી છે. વાંચે ગુજરાતની જનેતા સયાજી લાઇબ્રેરીએ સત્યાગ્રહી અને અહિંસાના જોરે અંગ્રેજી સલ્તનતના પાયા હચમચાવી નાખનાર પૂજ્ય મહાત્મા ગાંધીજીને 150મી જન્મ જયંતિને પણ અનોખી રીતે ઉજવી છે. પુસ્તકાલય દ્વારા 4 અલગ અલગ અભિયાન શરૂ કરવામાં આવ્યા હતા, જેમાં નવસારીની શાળાઓને સાથે રાખી અને શાળાના બાળકો ઓછામાં ઓછા મહાત્માના 4 પુસ્તકો વાંચે અને ત્યારબાદ વિભિન્ન સ્પર્ધાઓના માધ્યમથી બાળકોને ગાંધી વિચાર પ્રત્યે પ્રેરિત કરવાનો પ્રયાસ કર્યો હતો. 9 મહિના અગાઉ શરૂ કરેલી સયાજી પુસ્તકાલયના આ અભિયાનને નવસારી જિલ્લાની 71 શાળાઓનો સહકાર મળ્યો અને જેમાં 22,616 વિદ્યાર્થીઓએ ભાગ લઈ ગાંધીજી જીવન અને વિચાર ઉપરની વિવિધ સ્પર્ધાઓમાં 1,10,000થી વધુ પુસ્તકોએ ભાગ લીધો હતો. ગુજરાતની શ્રેષ્ઠ લાઇબ્રેરીનો 6 વાર પુરસ્કાર મેળવનાર સયાજી વૈભવ લાઇબ્રેરીના કેન્દ્રમાં હંમેશા બાળકો અને પુસ્તકો રહ્યા છે. બાળકોનું ચારિત્ર ઘડતર થાય અને બાળકો વાંચતા થાય એ માટે અમે છેલ્લા 25 વર્ષથી વિવિધ અભિયાનો કરતા આવ્યા છે અને એટલા માટે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આ નગરીને પુસ્તક પ્રેમી નગરીનું બિરુદ આપ્યું હતું. જ્યારે વિશ્વ આખું અને ભારત સરકાર ગાંધીજીના 150 વર્ષ ઉજવી રહ્યું છે ત્યારે નવસારીની સયાજી લાઇબ્રેરી અને એના બાળકો કેવી રીતે બાકી રહે અને એ માટે આ છેલ્લા 9 મહિનાથી નવસારીમાં ગાંધી સાર્થ શતાબ્દી અભિયાન ચાલી રહ્યું છે. એમાં 4 અભિયાનો મુખ્યત્વ હતા. એમાં સંકલ્પ સિદ્ધિ અભિયાન, બાળકોએ સંકલ્પ લેવાના, એ સંકલ્પ વિશે પોતાની રોજનીશીમાં લખવું, સાત્વિક આહાર અભિયાન, સ્વચ્છતા અંગે ગાંધીગીરી અને અક્ષર સુધારણ અભિયાન, આવા અભિયાનો કરવામાં આવ્યા જેમાં 20,000 બાળકોએ રોજનીશી લેખન કર્યું, 20,000 બાળકોએ કોપી બુકો લખી, સ્વચ્છતા અંગે ગાંધીગીરીના પ્રોગ્રામો થયા અને ત્યારબાદ દરેક બાળકોએ પુસ્તકો ગાંધી વિશે 4 જેટલા પુસ્તકો વાંચ્યા. દરેક બાળકો પુસ્તકો વાંચે માટે લગભગ 150 જેટલી વિચાર વાંચન શિબિરો કરવામાં આવી અને જુદી જુદી 11 મહાસ્પર્ધાઓ કરવામાં આવી, જેમાં 71 શાળાના 22,000 કરતાં વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને દરેક સ્પર્ધકને જો 11 સ્પર્ધાના દરેક સ્પર્ધકને જો અલગ વિદ્યાર્થી ગણીએ તો કુલ 1,10,000 કરતાં વધારે સ્પર્ધકોએ આમાં ભાગ લીધો. 2,500 નિર્ણાયકોએ સેવા આપી અને 4 રાઉન્ડમાં સ્પર્ધા યોજાઈ. એમાં 1 દિવસ ગૂગલ સાથે, 10 કલાક ગાંધીના અક્ષરદે સાથે આવી નવા જ પ્રકારની સ્પર્ધાઓ હતી. હું માનું છું કે આને લીધે ગાંધી વિચારનું બીજ 22,000 વિદ્યાર્થીઓમાં, એમના પરિવારોમાં અને શાળાઓમાં રોપાયું છે. જે સંકલ્પો જે બાળકોએ લીધા એના જે પરિણામો મળ્યા છે એ ખૂબ ખૂબ આશાજનક છે અને આને લીધે ગાંધીના, જ્યારે આજે દરેક બાળકના મનમાં, દરેક વિશ્વના માનવીના મનમાં એવો પ્રશ્ન છે કે શું આજે ગાંધી પ્રસ્તુત છે કે કેમ, ત્યારે નવસારીના બાળકોએ એ પુરુકાર કરી બતાવ્યું છે કે ગાંધી આજે પ્રસ્તુત છે. કારણ કે એને માટે જે એમણે પ્રયોગો કર્યા છે, એ દાંડીની સફાઈ હોય, એ નવસારીની શાકભાજીની માર્કેટની સફાઈ હોય, ટ્રાફિકના રૂલ્સ માટેનું આયોજન હોય કે પછી શું ખાવું અને શું ન ખાવું, અથવા તો કેમ સંકલ્પો લેવા અને સંકલ્પો કેમ માણસના આધ્યાત્મિક વિકાસ માટે જરૂરી છે, આ બધી યાત્રાઓ આ જે 9 મહિના થઈ એના માટે સયાજી લાઇબ્રેરીની ટીમ, એમનો કર્મચારી ગણ, આ બધા ખરેખર ખૂબ ખૂબ અભિનંદન અધિકારી છે અને અમે આ જે કંઈ પણ કરી શકીએ છીએ એના માટે આ જે નવસારી શાળા પરિવારનો જે અમને સાથ મળે છે એના માટે ખરેખર એમના ઋણી છીએ અને આજે એમને બિરદાવવા માટે સોરાબજી વાડિયા શ્રેષ્ઠ શાળા પુરસ્કાર, માધ્યમિક ભાગ, પ્રાથમિક ભાગ એમ જુદી જુદી લગભગ 19 શાળાઓને પુરસ્કાર અપાયા છે. લગભગ 1,300 જેટલા બાળકોને 5 લાખ રૂપિયાની કિંમતના પુસ્તકો ઇનામ આપવામાં આવશે અને એ માટે પુસ્તકોની કૂપનમાં આપવા
આવશે એ પુસ્તક પ્રદર્શનમાંથી બાળકો એ પુસ્તકો ખરીદવાના રહેશે. એટલે પુસ્તક એક ખરીદવાનું હોય પણ એને 100 પુસ્તકો જોવા પડશે. આમ જુદી જુદી રીતે બાળકો પુસ્તકોની સાથે સંકળાય અને એમનું ચારિત્ર ઘડતર થાય, સંસ્કાર ઘડતર થાય એ અમારો ઉદ્દેશ સફળ થયો છે. એ માટે શાળાઓને, નવસારી નગરજોને ખૂબ ખૂબ અભિનંદન.